ટોપ સ્ટોક્સની વિગત સાથે જોડાયા છે સહયોગી નીરજ અને તૃપ્તિ. ગુડ મોર્નિંગ આપ બંનેને. અને નીરજ, આજે ક્યા કાઉન્ટર્સ રહેશે ફોકસ પર? જી, સૌથી પહેલાં તો આજે આપણે વિન્ફોલ ટેક્સના એક સમાચાર પર નજર કરી લઈએ. તો એની અસર આપણને ઓએનજીસી છે કે ઓઇલ ઇન્ડિયા છે એવી રિફાઇનરીઝ પર આવતી દેખાશે. ક્રૂડના સ્થાનિક ઉત્પાદન પર વિન્ફોલ ટેક્સની અંદર 74% ઘટાડો થયો છે. પહેલાં જે 5,000 ટન હતો એનાથી ઘટાડીને માત્ર 1,300 રૂપિયા પ્રતિ ટન અહીંયાથી આપણને વિન્ફોલ ટેક્સ ક્રૂડ પર થતો જોવા મળ્યો છે. કે ડીઝલ પરની એક્સપોર્ટ ડ્યુટી 1 લિટરથી ઘટાડીને 50 પૈસા જેટલી પ્રતિ લિટર કરી છે. અને ETF પર એક્સપોર્ટ ડ્યુટી પૂરી રીતે અહીંયાથી નાબૂદ કરવામાં આવી છે. એટલે આ બધા સ્ટોક્સ કે જે ઓઇલ ઇન્ડિયા છે, ઓએનજીસી છે કે બીજા અન્ય રિફાઇનરી સ્ટોક્સ છે એના પર ખાસ આપણને ધ્યાન રાખવાનું રહેશે કે ત્યાં આગળ આજે આપણને એક સારી એવી તેજી કદાચ એન્ટિસિપેટ કરી શકીએ છીએ. કારણ કે જ્યારે જ્યારે ક્રૂડના ભાવ ઘટે છે ત્યારે ત્યારે વિન્ફોલ ટેક્સ અહીંયાથી ઘટાડવામાં આવે છે સરકાર દ્વારા, અને વાયસા વર્ષે જ્યારે થોડા ઘણા વધી જાય છે ત્યારે ફરી પાછો એક વખત વધારો આની અંદર કરવામાં આવે છે. એ સરકારે છેલ્લા ઘણા વખતથી વિન્ફોલ પર જે ક્રૂડની ઉપર જે મોટા વધારા ઘટાડા થઈ રહ્યા છે એના હિસાબે તેઓ ચાલી રહ્યા છે. એટલે અહીંયા એક ખાસ ધ્યાન રાખીશું. આની સાથે જ અપોલો ટાયર્સ જોઈ લો. આજે અહીંયા આપણને એક મોટી બ્લોક ડીલ થવાની શક્યતા છે. વાય ટાયરીસ ઇન્વેસ્ટમેન્ટ કરીને કંપની છે કે જે પોતાનો હિસ્સો અહીંયાથી વેચી શકે છે. 3% જેટલો હિસ્સો અહીંયાથી કંપની વેચવાનો અત્યારે ઈરાદો રાખી રહી છે. અને $100 મિલિયન અહીંયાથી આ હિસ્સો વેચીને પોતે એકત્ર કરવા માગે છે. 440 શેર પ્રતિ શેરના ભાવ પર આ બ્લોક ડીલ અહીંયાથી શક્ય થઈ શકે છે. એટલે લગભગ 2% ડિસ્કાઉન્ટ છે ગઈકાલના બંધ ભાવથી. એના આંગળી આપણને જે બ્લોક ડીલ છે એ થતી જોવા મળશે. અને ખાસ કરીને આ બ્લોક ડીલમાં જે પણ બાયર્સ હશે એમના માટે અહીંયાથી આપણને 90 દિવસનું એક લોક ઇન પીરિયડ રહેશે ખાસ કરીને. એટલે એપોલો ટાયર્સમાં આજે આપણે માર્કેટની શરૂઆતમાં જે બ્લોક ડીલ થતા જોઈ શકીએ છીએ તો ત્યાં આજે આપણે ખાસ એક ધ્યાન રાખીશું. આની સાથે જ IDFC ફર્સ્ટ બેંક પર આપણે નજર કરી લઈએ. કારણ કે IDFC અને IDFC ફાઇનાન્શિયલ્સ, IDFC પહેલાં એક અલગ કંપની હતી જેનું IDFC ફર્સ્ટ બેંક સાથે મર્જ થયું છે. અને ખાસ કરીને આ બંને જે IDFC અને IDFC ફાઇનાન્શિયલ્સ છે એને બેંકની અંદર વિલય કરવા માટે મંજૂરી RBI દ્વારા મળતી દેખાય છે. પોઝિટિવ એ ફ્રન્ટથી છે કારણ કે ઘણી બધી રેગ્યુલેટરી મંજૂરી એ કમાલગમેશન કે મર્જર માટે જોઈતી હોય છે. એને અહીંયાથી એક RBIનું જે કોકડું છે એ ઉકેલાતું દેખાઈ ગયું છે કે અહીંયાથી તેમને વિલયની મંજૂરી થતી દેખાઈ ગઈ છે. એટલે અહીંયા એક ખાસ ધ્યાન રાખીશું. આની સાથે જ વેદાંતા પર નજર કરી લો. કંપનીએ 11 રૂપિયા પ્રતિ શેરના વચગાળાના ડિવિડન્ડની જાહેરાત કરી છે વેદાંતાએ. અને આ ડિવિડન્ડ પાછળ લગભગ 4,089 કરોડનો ખર્ચ કંપની અહીંયાથી આપણને કરતી દેખાશે. 27 ડિસેમ્બરને આ ડિવિડન્ડની ચૂકવણી માટેની રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. કે તમને ધ્યાન હોય તો મે મહિનાની અંદર પણ કંપનીએ લગભગ આવી જ રીતે લગભગ 18.5 રૂપિયાનું ડિવિડન્ડ વચગાળાનું જાહેર કર્યું હતું. અને એ સમયે તેમણે લગભગ 6,800 કરોડ જેટલા રૂપિયા ખર્ચ કર્યા હતા. એટલે એ રીતે જે છે કે એથી આપણને કંપનીને સારો એવો નફો થઈ રહ્યો છે. તો શેરહોલ્ડરને તેઓ અહીંયા સારું રિવોર્ડ પણ આપી રહ્યા છે, એ એક નિશાની છે. એટલે આમ તો કંપની માટે આ પોઝિટિવ ન્યૂઝ આપણે ગણી લઈએ. આની સાથે PNC ઇન્ફ્રાટેક, એમણે MPRDC એટલે કે મધ્યપ્રદેશ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશન પાસેથી લગભગ નવા હાઇબ્રિડ એન્યુઇટી માટેની જે પ્રોજેક્ટ છે એની બીડ એમણે અહીંયાથી જીતી છે. અને 1,174 કરોડની આ પ્રોજેક્ટની કોસ્ટ છે એમને અહીંયાથી આ મળતી દેખાય છે. એટલે આ કંપની પર પણ આજે આપણે પોઝિટિવ એક્શન એન્ટિસિપેટેડ કરી શકીએ છીએ. અને ઇરકોન કંપનીને લગભગ 104 કરોડનો આર્બિટ્રેશન એવોર્ડ મળ્યો છે. સાઉથ આફ્રિકાની કંપની છે એસ્કોમ હોલ્ડિંગ એસોસી, એની પાસેથી એમને આ ઓર્ડર મળતો દેખાયો છે. એટલે આ પણ ઇરકોન માટે એક પોઝિટિવ ન્યૂઝ છે. તો આ બધા ન્યૂઝ કે જે આ વિન્ફોલની એક અસર આવતી દેખાશે, અપોલો ટાયર્સની બ્લોક ડીલ છે અને ઓર્ડર વિન કે જેના પર આજે આપણે ખાસ નજર રાખવાનું છે. જી, તો આ બધા શેર્સ છે આપણે ફોકસ પર રાખીશું. હજુ પણ ઘણી બધી અપડેટ્સ આવતી દેખાઈ રહી છે. તૃપ્તિ, આપણને ક્યાં નજર રાખીશું? કચ્છની મારા રડાણમાં પણ લાંબુ લેસ છે. શરૂઆત હું NHPC થી કરીશ. 22 ડિસેમ્બરે કંપનીની બોર્ડ બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં તેઓ કેશ ફ્લો અંગે તેઓ તેના પર વિચારણા કરશે. અને કેપેક્સ માટે આ કેશ ફ્લો અને એકત્ર કરવા પર તેઓ વિચાર કરશે. તેના માટે આ બોર્ડ બેઠક છે. એટલે 22 ડિસેમ્બરે ખાસ આ કંપની પર નજર રહેશે. અને આજે આપણને સારી એવી એક્શન જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરીએ દિવ્યાની ઇન્ટરનેશનલ પર. ત્યાં પાર્ટનરશિપ કંપનીએ કરી છે. કંપનીએ પાર્ટનરશિપ દ્વારા તેમને થાઇલેન્ડના QSR માર્કેટમાં તેઓ એન્ટ્રી કરવા જઈ રહ્યા છે. અને કંપની થાઇલેન્ડના 274 KFC રેસ્ટોરન્ટનું અધિગ્રહણ પણ કંપની કરશે. એટલે દિવ્યાની ઇન્ટરનેશનલ આજે આપણને ફરી ફોકસમાં જોવા મળી શકે છે. અને તેના પર બ્રોકરેજ રિપોર્ટ પણ જાહેર થયા છે. દિવ્યાની પર સેલ્સે આઉટપરફોર્મ રેટિંગ આપ્યું છે અને તેમને લક્ષ્યાંક 210 રૂપિયા પ્રતિ શેર કર્યા છે. ત્યાં જેફરીઝે પણ હોલ્ડ રેટિંગ આપ્યા છે અને તેમને લક્ષ્યાંક 190 રૂપિયા પ્રતિ શેર આપ્યા છે. ત્યારબાદ નજર કરશું DCW પર. તો DCW માટે થોડા નેગેટિવ સમાચાર છે. કંપનીએ પોતાના તમિલનાડુના સાહુપુરમ ખાતે કંપનીની જે કામગીરી
કામગીરી જે છે તેમણે થોડા સમય માટે તેમને સ્થગિત કરી છે. આ ટૂંક સમય માટે છે કે જે પૂરની પરિસ્થિતિ યોજાઈ રહી છે તેને કારણસર તેમણે કામગીરી જે છે તેમને સ્થગિત કરી છે. લેડી સીડબ્લ્યુ માટે આજે થોડા નેગેટિવ સમાચાર જોવા મળી રહ્યા છે. ત્યારબાદ નજર કરી લઈએ બાયોકોન પર. બાયોકોને પોતાની ઇન્ટિગ્રેશનની પ્રક્રિયા જે છે તે પૂર્ણ કરી છે. લગભગ 120 દેશોમાં અધિગ્રહણ કરેલા બાયોસિમિલર બિઝનેસનું ઇન્ટિગ્રેશન જે છે તે તેમનું પૂર્ણ થયું છે અને ખાસ કરીને 10 વધુ ઇમર્જિંગ માર્કેટ જે છે અને જાપાનમાં બિઝનેસનું ટ્રાન્ઝેક્શન જે છે તે તેમને અંતિમ ચરણ પર જોવા હાલમાં મળી રહ્યું છે અને ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના બિઝનેસનું પણ જે ટ્રાન્ઝેક્શન છે તે પણ તેમના અંતિમ ચરણ પર જોવા મળી રહ્યું છે. એટલે બાયોકોન માટે ખૂબ જ પોઝિટિવ સમાચાર છે અને આજે બાયોકોનમાં આપણને એક સારું એવું બાઉન્સબેક જોવા મળી શકે છે. ત્યારબાદ નજર કરી લઈએ આપણે નેશનલ ઇન્ડિયા પર, તો તેના શેર વિભાજનની તારીખ જે છે તે નક્કી થઈ ગઈ છે અને 5 જાન્યુઆરીએ શેર વિભાજન કંપની કરશે. અને છેલ્લા મારા ન્યૂઝ પર નજર કરી લઈએ તો ચોખાના ભાવમાં ઘટાડો કરવામાં આદેશ જે છે તે સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. એટલે આજે રાઈસ કંપનીઓ ખાસ કરીને બધી ફોકસમાં જોવા મળી શકે છે અને જેટલા સ્થાનિક બજારમાં ચોખાના ભાવ છે તેના ઘટાડવાનો તાત્કાલિક આદેશ કંપનીએ આપ્યો છે, સરકાર દ્વારા મળવામાં આપ્યો છે. અને ખાસ કરીને નોન બાસમતી જે ચોખા છે તેના ભાવ તાત્કાલિક સ્તર પર જે છે તે ઘટાડવાના આદેશો મળ્યા છે. એટલે બધા શેર્સ છે અને ખાસ કરીને રાઈઝને લઈને જે ન્યૂઝ આવે છે તેના પર ફોકસ રાખવાનું રહેશે. જાણીએ જી ધીરજ.